નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રવિ જોશી સ્ટેટિસ્ટિક્સ ગુરુ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લા લેક્ચરની અંદર અવયવ અને વિસ્તરણ આ બે અગત્યના ટોપિક જે છે એ આપણે પૂર્ણ કર્યા. આજે આપણે લક્ષની અંદર બે અગત્યના એવા કહી શકાય અને ખૂબ જ આઈએમપી એવા બે અર્થની સમજૂતી આજે આપણે મેળવવાની છે. સરસ, તો આજે આપણે જોઈએ x ટેન્ડ્સ ટુ a. ખૂબ જ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની દ્રષ્ટિએ. તો આપણે જોઈએ આનો અર્થ. પરીક્ષામાં આ રીતે પૂછાય છે x ટેન્ડ્સ ટુ a નો અર્થ આપો. બરોબર છે? તો જોઈએ x ટેન્ડ્સ ટુ a એટલે કે x છે ઈ a ને અનુલક્ષે છે. ફરી પાછું કહું છું, x ટેન્ડ્સ ટુ a મીન્સ x છે ઈ a ને અનુલક્ષે છે એટલે કે a ની નજીક જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, a ની નજીક જવું એટલે કે બંને તરફથી નજીક જઈ શકાય, ડાબી બાજુથી તથા જમણી બાજુથી. બરાબર? તો આપણે એનો અર્થ જોઈએ x ટેન્ડ્સ ટુ a. ચલ x ની કિંમત વધારતા કે ઘટાડતા a ની નજીક લઈ જવામાં આવે. જો ખાસ ચલ x ની કિંમત વધારતા કે ઘટાડતા a ની નજીક લઈ જવામાં આવે, ખાસ ધ્યાન રાખજો, a ની નજીક લઈ જવામાં આવે તો x એ a ને અનુલક્ષે છે તેમ કહેવાય. બરાબર છે? હવે પેરેગ્રાફ વાળી લખવાનું છે. અહીં x ની કિંમત a ની નજીક છે પરંતુ x is not equal to a. એટલે ખાસ યાદ રાખો, x ની કિંમતને આપણે વધુ ને વધુ નજીક લઈ જવાની છે. કોની? તો કે a ની. પરંતુ એક્ઝેક્ટ a આવશે નહીં. બરાબર છે? તો આ થયો અર્થ x ટેન્ડ્સ ટુ a નો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન ગણી શકાય. ચલો એના પછી હજી એક એના જો તમને લાગશે x ટેન્ડ્સ ટુ 0 નો અર્થ આપો. જો આ બે પ્રશ્નો એક સરખા લાગે છે પણ આ ખાસ ધ્યાન રાખજો, અહીં x ટેન્ડ્સ ટુ a છે અને અહીંયા x ટેન્ડ્સ ટુ 0 છે. બરાબર? ફરી પાછું આપણે લખીએ ચલ x ની ધન કિંમતો ઘટાડતા અને ઋણ કિંમતો વધારતા. ચલો આ એક ને બે જો હિસાબ છે વિદ્યાર્થી મિત્રો કે 0 ની નજીક જવું છે તો તમે ધન કિંમતોને ઘટાડો તો એ શૂન્યની નજીક જાય. એવી જ રીતના ઋણ કિંમત છે તો એને તમે વધારો તો એ શૂન્યની નજીક જાય. તો અહીંયા લખેલું છે જો ચલ x ની ધન કિંમતો ઘટાડતા અને ઋણ કિંમતો વધારતા. અહીંયા શું હતું તો કે a ની કિંમત આપણને ખબર નહોતી એટલા માટે આપણે અહીંયા ફક્ત લખ્યું છે વધારતા કે ઘટાડતા. અહીંયા આપણને કિંમત ખબર છે કે x ટેન્ડ્સ ટુ 0 છે. તો એના માટે શું કરવું પડે કે ઋણ કિંમતોને વધારીએ તોય શૂન્યની નજીક જાય અને એવી રીતના ધન કિંમતોને ઘટાડીએ તોય શૂન્યની નજીક જાય છે. તો એટલા માટે લખ્યું છે ચલ x ની ધન કિંમતો ઘટાડતા અને ઋણ કિંમતો વધારતા શૂન્ય ની નજીક લઈ જવામાં આવે તો
તેમ કહેવાય. ચલો ક્લિયર. ચલો એવી રીતના અહીંયા આપણે પેરેગ્રાફ લખવાનું છે. અહીં x ની કિંમત 0 ની નજીક છે, પરંતુ x is not equal to 0. આ ખાસ લખવાનું છે વિદ્યાર્થી મિત્રો કે x is not equal to 0 એટલે કે શૂન્યની ખૂબ જ નજીક લઈ જવાની છે, ખૂબ જ નજીક લઈ જવાની છે, ખૂબ જ નજીક લઈ જવાની છે, પરંતુ એક્ઝેક્ટ 0 લેવાના નથી. એવી રીતના અહીંયા પણ આપણે એવું લખેલું છે, કમ્પલસરી છે. આ બે પ્રશ્નો અતિશય અને ખૂબ જ આંકી છે. બોર્ડની પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાઈ ગયેલા છે. તો વિદ્યાર્થી મિત્રો એક એક માર્કમાં આ મોસ્ટ આંકી છે, તો આને આપણે આંકી કરી નાખશું. લખી અને પાકા કરી લેવા. તમારું ક્લિયર. તો એક કે બે વાર કે પાંચ વાર લખી અને આને વ્યવસ્થિત પાકા કરી લેવા. મોસ્ટ ટાઈમિંગ પ્રશ્ન છે આ બંને. તો આજે આપણે આટલું રાખીએ છીએ. ફરી પાછા આપણે નવા લેક્ચરમાં આપણે મળશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને અસ્તુ.